ફીણિયા લાડુ નામ થોડું અલગ લાગે, પરંતુ કચ્છના પ્રખ્યાત ઘઉંના ફીણિયા લાડુ અને ચોખાના ફીણિયા લાડુની રેસીપી મેં તમારી સાથે શેર કરી જ છે. પરંતુ આ સિવાય કચ્છી જૈનોમાં છે ને મગના ફીણિયા લાડુ બનાવવામાં આવે છે. મગને કારણે પ્રોટીનયુક્ત આ ફીણિયા લાડુ હોય જ છે. તેની સાથે તે ઉનાળામાં ઠંડક આપનારા છે અને સાથે જ એક બનાવવાની અલગ રીત છે, જેના કારણે આ એટલા બધા સોફ્ટ બને છે અને મોંમાં મૂકતા જ ફીણની જેમ ઓગળી જાય છે. તો આજે આપણે મગના ફીણિયા લાડુ બનાવીએ. મગના ફીણિયા લાડુ બનાવવાની શરૂઆત અહીં અડધો કપ ચોખ્ખું ઘી લેવાથી કરીએ. આ ઘીને ફ્રીઝમાં લગભગ અડધી કલાક એટલે કે 30 મિનિટ માટે રાખી દેવાનું છે, જેથી તે ઠંડુ થશે. અને ફીણિયા લાડુ બનાવવા માટે ઘી ઠંડુ કરવું ખૂબ જરૂરી છે. ઘી ઠંડુ થઈ જાય ને એ દરમિયાન 1 કપ મગનો લોટ લીધો છે. લીલા મગને મેં મિક્સરમાં દળી આ રીતે ચાળી અને લોટ બનાવી લેવાનો, જે ખૂબ જ સહેલું છે. તો આવી રીતે ઘરે જ બનાવેલો મગનો કરકરો લોટ છે ને એક પોળા બાઉલમાં ઉમેરી દઈશું. હવે ગેસની લો ફ્લેમ પર એક પેનમાં 1 ટીસ્પૂન ઘી અને સાથે 1.5 ટીસ્પૂન જેટલું દૂધ ઉમેરવી અને ગરમ કરવાનું છે. ગરમ પેનમાં સરખા પ્રમાણમાં ઉમેરેલા દૂધ અને ઘી ફૂટી ફીણા થવા લાગે છે એટલે તુરંત જ ગેસ બંધ કરી દઈએ અને મગના લોટમાં આ દૂધ ઘીનું મિશ્રણ ઉમેરી દઈએ. દૂધ ઘીનું મિશ્રણ ગરમ છે એટલે ધ્યાન રાખી હાથ વડે મગના લોટમાં મિક્સ કરશું. સહેજ જ મિક્સ કર્યા પછી આ રીતે 2 હાથ વચ્ચે લોટને પસાર કરશું, જેથી લોટમાં ઘી દૂધનો એક સરખો ધાબો દેવાઈ જાય અને લોટમાં એક સરખી કણીઓ પડે. બધા લોટમાં વ્યવસ્થિત ઘી અને દૂધ મિક્સ કર્યા પછી ધાબો દીધેલા લોટને હાથ વડે જ એકદમ સરસ રીતે પ્રેસ કરી દેવાનો છે. જુઓ, બધી જ બાજુથી લોટ પ્રેસ થઈ જાય ને એટલે મગના આ લોટને માત્ર 15 મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને રાખી દઈશું. અહીં લોટનો ધાબો આપીને રાખીએ 15 મિનિટ હવે થઈ ગઈ છે. તો ફરી બાઉલનું ઢાંકણ ખોલીશું. લોટમાં ઘી દૂધનો ધાબો છે ને તે એકદમ સરસ ચડી ગયો છે. તો હવે જે કઢાઈમાં લોટ શેકવાનો છે ને તે જ કઢાઈ પર ઘઉં ચાળવાની પ્લેટ ફિટ કરી ચાળણી ગોઠવી દઈએ અને મગના લોટને ચાળણીમાં ઉમેરી તુરંત ચાળી લેવાનો છે. બસ ચડાયેલા મગના લોટ ઉપરથી હવે ચાળણી લઈ લઈએ અને અહીં ગેસની લો ફ્લેમ પર આ કઢાઈ ગોઠવી દીધી છે. મગને પીસી અને લોટ બનાવ્યો ને ત્યારે તે કાચા જ હતા અને ફીણિયા લાડુ કે પછી કોઈ પણ લાડુ બનાવવા માટે મગને શેકવા છે ને તે ખૂબ જરૂરી છે, જેથી મગની કચાશ જતી રહે અને કાચો સ્વાદ પણ ના આવે. પણ હા, અહીં ભલે થોડો સમય વધારે લાગે પણ મગનો લોટ છે ને તે ગેસની લો ફ્લેમ પર જ શેકવાનો છે, જેથી મગનો લોટ શેકાઈ પણ જાય અને તેનો ગ્રીન કલર છે ને તે એવો સરસ જળવાઈ રહે. સાથે જ આ લોટ શેકવા સમયે જરા પણ ઘી નથી ઉમેરવાનું. અહીં આ રીતે લગભગ 4 મિનિટ શેકાયા પછી મગનો લોટ શેકાવાની સુગંધ આવવાની શરૂઆત થઈ ગઈ છે. પણ આ સમયે આપણે લોટ શેકવાનું બંધ નથી કરવાનું, પણ સુગંધ આવવાની શરૂઆત થાય ને એટલે વધારે 2 થી 3 મિનિટ સુધી સતત મિક્સ કરતા જઈ અને લોટ શેકવાનો છે, જેથી મગનો લોટ છે ને તે અંદર સુધી શેકાઈ જાય અને તેનો કાચો સ્વાદ હોય ને એ જતો રહે. ટોટલ લગભગ 7 મિનિટ શેક્યા પછી લોટ હવે શેકાતા ચલાવવામાં હળવો લાગે છે, એટલે તમને ખ્યાલ આવી જશે કે આ લોટ છે ને તે પ્રોપર શેકાઈ ગયો છે અને કલર પણ એવો સરસ ગ્રીન રહ્યો છે. તો આ સમયે ગેસની ફ્લેમ બંધ કરી કઢાઈ નીચે ઉતારી લેવાની છે અને કઢાઈને નીચે ઉતારી સહેજ વાર લોટને મિક્સ કરશું, જેથી ગરમ કઢાઈને કારણે લોટ છે ને તે જરા પણ બળી ના જાય. સહેજ મિક્સ કર્યા પછી લોટને સાવ ઠંડો થવા દઈએ અને એ દરમિયાન આપણે ફ્રીઝમાં રાખેલું ઘી છે ને તે પણ જામી ગયું છે, તો તેને બહાર કાઢી લેવાનું છે. આ ઘી ઠંડુ થઈ અને જામીને કઠણ પણ થઈ ગયું છે, જેથી જામેલા ઘીને આ રીતે ચમચી વડે એક પોળા બાઉલમાં કાઢી લેવાનું છે. બધું ઘી બાઉલમાં કાઢ્યા પછી બ્લેન્ડર વડે આ રીતે ઘીને બ્લેન્ડ કરીએ. ઘી ઠંડુ છે અને જેમ જેમ ઘી બ્લેન્ડ થતું જશે ને તેમ તેમ તે ફીણાએ રૂ જેવું સફેદ અને ક્રીમ જેવું સોફ્ટ ફીણા થઈ જશે. અને મગના ફીણિયા લાડુમાં આ રીતે ફીણા થયેલા ઘી અને ઉમેરાતા ખાંડના મિશ્રણને કારણે બનતા આ લાડુ મોંમાં મૂકતા ઓગળી જાય ને તેવા લીસા અને એકદમ ફ્લફી બને છે અને બીજા બધા લાડુ કરતાં ફીણિયા લાડુનો એક અલગ જ સ્વાદ અને ટેક્સચર આવે છે. જો આવું બ્લેન્ડર ના હોય ને તો હાથ વડે પણ ઘીને ફીણી શકાય છે. લગભગ 2 મિનિટ ફીણ્યા પછી અહીં તમે જુઓ ઘી રૂ જેવું સફેદ સોફ્ટ વજનમાં હળવું થઈ ગયું છે, ફીણા જેવું જ. બસ આવું ઘી થઈ જાય ને એટલે આ સમયે દળેલી ખાંડ પોણો કપ ફીણેલા ઘીમાં ઉમેરી દેવાની છે અને ફરી બ્લેન્ડર વડે મિક્સ કરતા જઈ બંનેને ફીણવાના. આ રીતે ખાંડ ઉમેરવાથી ખાંડ ઓગળી અને મિક્સ પણ થઈ જશે અને પાણી પણ નહીં થાય અને આ રીતે સફેદ રૂ જેવા ફીણા બનશે. બસ 1 જ મિનિટમાં બંને મિક્સ થઈ ગયા છે અને આ રીતે બનાવેલા મિશ્રણના કારણે જ ફીણિયા લાડુ છે ને તે સ્વાદ અને ટેક્સચરમાં બીજા બધા લાડુ કરતાં અલગ બની જાય છે.
બીજી સાઈડ શેકાયેલા મગનો લોટ પણ હાથ અડકી શકાય ને તેવો ઠંડો થઈ ગયો છે. તો આ સમયે મગના લોટમાં 2 થી 3 એલચીનો પાવડર સાથે ડ્રાયફ્રૂટમાં કાજુના ટુકડા અને કિસમિસ ઉમેરી દઈએ. સહેજ એવું બધું મિક્સ કર્યા પછી બ્લેન્ડ કરી અને ફીણા કરેલું ઘી ખાંડનું મિશ્રણ છે ને તે મગના લોટના મિશ્રણમાં પહેલાં અડધું ઉમેરશું. હવે મિશ્રણને લોટમાં મિક્સ કરવાનું છે. થોડું એવું મિક્સ કર્યા પછી બાકી રહેલ ઘી ખાંડનું મિશ્રણ પણ લોટમાં ઉમેરી દેવાનું. બસ એકદમ પરફેક્ટ માપથી બનેલા આ ફીણિયા લાડુના મિશ્રણને હવે હાથ વડે મિક્સ કરતા જુઓ એકદમ સરળતાથી ગોળ પણ વળી જાય છે અને કલર પણ ઓરિજિનલ એકદમ સરસ ગ્રીન આવ્યો છે. તો બનેલા આ ફીણિયા લાડુને આ રીતે મીડિયમ સાઇઝના વાળી લઈશું અને પછી તેને ડીશમાં પણ ગોઠવી દેવાના છે ને એકદમ સહેલી સરળ અને અલગ રીત મગના ફીણિયા લાડુ બનાવવાની. અહીં મેં લાડુ છે ને તે આખો જ ખાઈ શકાય ને એ માટે આ ફીણિયા લાડુ છે ને તે મીડિયમ સાઇઝના વાળ્યા છે. પણ પસંદગી પ્રમાણે નાના મોટા જેવા પણ વાળવા હોય અને ગમતા હોય ને એ શેપમાં ફીણિયા લાડુ વાળી શકાય છે. બસ એકદમ સુપર સોફ્ટ, ખાવામાં એકદમ ફરસા, મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવા અને પ્રોટીનથી ભરપૂર ઉનાળામાં ઠંડક આપનાર ફીણિયા લાડુ બની ગયા છે. તો આ બધા લાડુને કિસમિસ વડે ગાર્નિશ પણ કરી દઈશું. આ ફીણિયા લાડુ એક વખત બનાવી અને પછી એરટાઇટ કન્ટેનરમાં ભરી અને રાખી દો ને તો મહિના સુધી એવા સ્વાદના અને સારા રહે છે. પછી ઘરમાં નાના મોટાને ગમે ત્યારે આપી શકાય અને તે લોકો મન મોજથી ખાય. તો ફ્રેન્ડ્સ, નોર્મલ લાડુ કરતાં અલગ પ્રોટીનથી ભરપૂર મગના ફીણિયા લાડુની આ રીત તમને કેવી લાગી? કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. સાથે જ આ રેસિપી ઉપયોગી લાગી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો જેથી આવી ઉપયોગી રેસિપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.